નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ અને હું પ્રીતિ તિવારી લઈને આવી ગઈ છું અવકાશની અવનવી જાણકારીઓથી લઈને સમુદ્રની તળેટી સુધીની વાતો, પ્રાચીન ઇતિહાસથી લઈને આધુનિક ટેકનોલોજીની માહિતી આપતો શો ધ ટેક શો સાથે। તો ચાલો જોઈએ શું ચાલી રહ્યું છે ટેકનોલોજીની દુનિયામાં। આજે દુનિયા કેટલી બદલાઈ ગઈ છે। કીપેડ મોબાઈલ ફોનથી ટચ સ્ક્રીન સ્માર્ટફોન સુધી પહોંચી ગયા છે અને હવે તો એઆઈ દુનિયામાં એક નવી ક્રાંતિ લઈને આવી રહ્યું છે। એઆઈ પર દિવસે ને દિવસે સંશોધન વધી રહ્યા છે। અનુમાન મુજબ આગામી વર્ષોમાં એઆઈ કોમ્પ્યુટિંગનું બજાર $1 ટ્રિલિયન સુધી પહોંચી શકે છે। ઘણી ટેક કંપનીઓ અને સ્ટાર્ટઅપ્સ આ માર્કેટમાં પ્રભુત્વ મેળવવા માંગે છે। ગૂગલની પેરેન્ટ કંપની આલ્ફાબેટ અને એપલ પણ આ રેસમાં છે। ત્યારે આ સ્પર્ધા વચ્ચે માઇક્રોસોફ્ટ કંપનીએ પોતાનો એઆઈ પીસી એટલે કે એઆઈ પર્સનલ કોમ્પ્યુટર લોન્ચ કર્યો છે। હાલમાં જ અગ્રણી અમેરિકન ટેક કંપની માઇક્રોસોફ્ટે એઆઈ ફીચર સાથેના પર્સનલ કોમ્પ્યુટરની નવી શ્રેણી લોન્ચ કરી છે। માઇક્રોસોફ્ટના ચીફ એક્ઝિક્યુટિવ સત્ય નડેલાએ વોશિંગ્ટનના તેના રેડમન્ડ કેમ્પસમાં કોપાયલોટ પ્લસ પર્સનલ કોમ્પ્યુટર્સ લોન્ચ કર્યા। આ કોપાયલોટ પ્લસ કોમ્પ્યુટર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સજ્જ છે। હવે સવાલ એ થાય છે કે આ એઆઈ પીસીમાં નવું શું છે, શું ખાસ છે? આ કોપાયલોટ પ્લસ શું કરી શકે છે? તો તેમાં રિકોલ નામનું ફીચર છે। આના દ્વારા યુઝર્સ મહિનાઓ પછી પણ તેના કોમ્પ્યુટર પર કરવામાં આવતી દરેક એક્ટિવિટી ટ્રેસ કરી શકશે। હાલમાં કોમ્પ્યુટરની બ્રાઉઝિંગ હિસ્ટ્રી અથવા રિસાયકલ બિનને સાફ કર્યા પછી આ કરવું શક્ય નથી, પરંતુ કોપાયલોટ પ્લસની મદદથી કોઈપણ પ્રકારના દસ્તાવેજ, વેબ પેજ કે ફાઇલને રિકોલ કરી શકાય છે। આ ઉપરાંત આ એઆઈ પીસી વોઇસ આસિસ્ટન્ટની મદદથી ઘણા કામોને સરળ બનાવશે। કોપાયલોટ પ્લસનો વોઇસ આસિસ્ટન્ટ રિયલ ટાઈમ કોચ બનીને માઇનક્રાફ્ટ જેવા વિડીયો ગેમ રમવામાં વપરાશકર્તાને મદદ કરે છે। સાથે સરળતાથી આ આસિસ્ટન્ટની મદદથી તમે અભ્યાસ પણ કરી શકો છો। પર્સનલ કોમ્પ્યુટરમાં હજુ ઘણું કામ જાતે કરવું પડે છે, જેમ કે ફોટામાં ફેરફાર કરવું, એક્સેલ શીટ્સનું સંચાલન કરવું, ગણતરીઓ કરવી। હવે જો આવા એઆઈ ફીચર્સવાળા કોમ્પ્યુટર બજારમાં આવશે તો આવા ઘણા કામો વોઇસ કમાન્ડ આપીને કરી શકાય છે। તમારે ફક્ત તમારે પીસીને કહેવાનું રહેશે કે આ કામ કરવાનું છે અને તે ઝડપથી કરી આપશે। જો કે હવે જોવાનું એ છે કે કઈ કંપનીની ટેકનોલોજી આને શ્રેષ્ઠ અને સૌથી વિશ્વસનીય રીતે પ્રેઝન્ટ કરે છે, જે અંગે અત્યારે સખત સ્પર્ધા પણ ચાલી રહી છે। જે રીતે આજકાલ એઆઈ પર સંશોધન થઈ રહ્યા છે, એઆઈ ક્ષેત્રે આગળ વધવા માટે આજકાલ દરેક ટેક કંપની વચ્ચે હોડ જામી છે। માઇક્રોસોફ્ટે એઆઈ પીસી તો લોન્ચ કરી દીધું છે। હવે તેઓ એ પણ જણાવી રહ્યા છે કે ચેટ જીપીટીનું લેટેસ્ટ વર્ઝન GPT-4o પણ ટૂંક સમયમાં કોપાયલોટનો ભાગ બનશે। ઘણાને વિચાર આવ્યો હશે કે હવે ચેટ જીપીટી તો ઠીક, પણ આ GPT-4o શું છે? તો હાલમાં જ ઓપન એઆઈએ લોકપ્રિય ચેટ જીપીટી ચેટબોટને વધુ સક્ષમ કરતી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ સિસ્ટમનું નવું વર્ઝન GPT-4o લોન્ચ કર્યું, જેમાં ચેટ જીપીટી માનવીય લાગણીઓ સમજવામાં અને દર્શાવવામાં પહેલાં કરતાં વધુ સારી બની છે। કંપનીનું કહેવું છે કે આ અત્યાર સુધીનું સૌથી ઝડપી અને સૌથી પાવરફુલ એઆઈ મોડલ છે। ઓપન એઆઈએ દાવો કર્યો છે કે નવા મોડેલ સાથે ચેટ જીપીટી પહેલાં કરતાં પણ વધુ સ્માર્ટ બની ગયું છે અને તેનો ઉપયોગ કરવો પણ વધુ સરળ બની ગયો છે। ચેટ જીપીટીને સતત નવી સુવિધાઓ અને ક્ષમતાઓ સાથે અપડેટ કરવામાં આવે છે। હાલ ચેટ જીપીટીનો સંશોધન, શિક્ષણ અથવા મનોરંજન માટે ઉપયોગ થઈ રહ્યો છે। જેમ કે તમારે કોઈ વિષય પર લેખ કે બ્લોગ કે અહેવાલ લખવો છે તો ચેટ જીપીટી ફટાફટ લખી આપશે। ચેટ જીપીટી તમને વાર્તાઓ, કવિતાઓ, નિબંધો, જાહેરાતની નકલ અને વિવિધ રચનાત્મક સામગ્રી લખવામાં મદદ કરી શકે છે।
GPT-4o એ તેનું એડવાન્સ વર્ઝન છે. GPT-4oમાં ઓનો અર્થ છે ઓમ્ની, એટલે કે તમામ પ્રકારની વાતચીતને સમજવાની ક્ષમતા. આ એઆઈ મોડલને ક્રાંતિકારી એઆઈ મોડલ તરીકે જોવામાં આવી રહ્યું છે, કારણ કે તેને ખાસ કરીને મનુષ્ય સાથે સારી ક્રિયા પ્રતિક્રિયા કરવાના હેતુથી વિકસાવવામાં આવ્યું છે. નવા GPT-4o દ્વારા વપરાશકર્તાઓ ઇનપુટ તરીકે એકસાથે ટેક્સ્ટ, ઓડિયો અને ઇમેજનો ઉપયોગ કરી શકે છે, અને એઆઈ મોડલ તેમને સમાન ફોર્મેટમાં પ્રતિસાદ આપે છે. GPT-4o રિયલ ટાઈમ ટ્રાન્સલેશનથી લઈને યુઝરનો ચહેરો અને રિયલ ટાઈમ બોલાયેલા શબ્દો વાંચવા સુધી આ નવું મોડલ એકદમ એડવાન્સ છે. ટૂંકમાં તે યુઝરની ભાવનાઓ સમજીને ભાવનાત્મક જવાબ આપવામાં સક્ષમ છે. Oh, Mark. I'm doing great. Thanks for asking. How about you? Hey, so I'm on stage right now. I'm doing a live demo, and frankly, I'm feeling a little bit nervous. Can you help me calm my nerves a little bit? Oh, you're doing a live demo right now? That's awesome. Just take a deep breath. And remember, you're the expert here. I like that suggestion. Let me try a couple deep breaths. Can you give me feedback on my breaths? Okay, here I go. Whoa, slow a bit there. Mark, you're not a vacuum cleaner. Breathe in for a count of 4. Okay, let me try again. So I'm gonna breathe in deeply, and then breathe And then out. for 4, and then exhale slowly. Okay, I'll try again. Breathing in, and breathe out. That's it. How do you feel? I feel a lot better. Thank you so much. So, ChatGPT, what equation did I write down there? Ah, I see it now. You wrote down 3x plus 1 equals 4. Yep, Let's work- exactly. So what's the first step I should take to try to solve this? The first step is to get all the terms with x on one side and the constants on the other side. So what do you think we should do with that plus 1? Okay, I'm going to try to subtract 1 from both sides, and then I'll see what I get. Great idea. Perfect. Now, what do you get when you subtract 1 from both sides? Okay, so ChatGPT, this is what I ended up with. How does this look? Spot on. Now you've isolated the term with x on one side, and it looks like 3x equal 3. What do you think we should do next to solve for x? I'm not sure. Can you give me another hint? Of course. You have 3x, and you want to find the value of x. Think about what operation would undo multiplication. Is it subtraction? Close, but think of the opposite of multiplication, because 3x means 3 times x. Okay, I think it's division. Let me try to divide both sides by 3, and let me see what I get. Bingo! Go ahead and divide both sides by 3. Okay, so ChatGPT, this is what I ended up with. How does this look? It looks perfect. You've solved it, and x equals 1. Nicely done. ફીચર્સ અને કેપેબિલિટીની વાત કરવામાં આવે તો GPT-4oની કામ કરવાની સ્પીડ શાનદાર છે. એક સવાલના જવાબમાં તે માણસની જેમ જ જવાબ આપે છે, અને તેના માત્ર 232થી 320 મિલિયન સેકન્ડનો સમય લાગે છે. GPT-4o મલ્ટી લેંગ્વેજ સપોર્ટ સાથે આવે છે, અને ખાસ વાત એ છે કે તે અંગ્રેજી સિવાયની અન્ય ભાષાઓમાં ઝડપી જવાબ આપે છે, એટલે કે દુનિયાભરના યુઝર્સ માટે તેનો ઉપયોગ કરવો સરળ છે. જો કે આ GPT-4o હજુ એટલું સુરક્ષિત નથી બન્યું. કંપની ભલે દાવો કરી રહી હોય કે તે સૌથી એડવાન્સ મોડેલ છે, પરંતુ GPT-4oની પોતાની પણ મર્યાદાઓ છે. સત્તાવાર બ્લોગ અનુસાર ઓપન એઆઈનું કહેવું છે કે GPT-4o હજુ પ્રારંભિક તબક્કામાં છે, અને યુનિફાઈડ મલ્ટીમોડલ ઇન્ટરેક્શનની વધુ શોધ કરવામાં આવી રહી છે, જેનો અર્થ એ થયો કે તેના કેટલાક એડવાન્સ ટેકનોલોજી ફીચર્સ જેવા કે ઓડિયો આઉટપુટ મર્યાદિત સ્વરૂપમાં પ્રીસેટ વોઇસમાં જ એક્સેસ કરી શકાય છે. એટલે જ કંપનીએ કહ્યું છે કે ચેટ GPT-4oને સંપૂર્ણ રિલીઝ કરતાં પહેલાં વધુ અપડેટ કરવામાં આવશે.
જેથી તે મુશ્કેલ મલ્ટીમોડલ કાર્યોને પણ સારી રીતે હેન્ડલ કરી શકે છે. ટેકનોલોજી દિવસે ને દિવસે સુપરફાસ્ટ ગતિ આગળ વધી રહી છે અને ટેકનોલોજીના આ રેસમાં આપણે ભારતીયો પણ કંઈ પાછળ નથી. ઘણી ટેક કંપનીઓમાં ભારતીયોનો દબદબો જોવા મળે છે. નવા સંશોધનમાં અવારનવાર ભારતીય મૂળના વ્યક્તિઓનું નામ સામે આવતું રહ્યું છે. હાલમાં જ ભારતીય મૂળના શોધકર્તા અંકુર ગુપ્તા અને તેમની ટીમે એક નવી ટેકનોલોજી શોધી કાઢી છે. આ ટેકનોલોજી દ્વારા તમારો ફોન કે લેપટોપ એક જ મિનિટમાં ફૂલ ચાર્જ થઈ જશે અને ઇલેક્ટ્રિક કાર ફક્ત 10 મિનિટમાં ચાર્જ કરી શકાશે. આજના ભાગદોડ ભરેલી જિંદગીમાં લોકો પાસે સૌથી કિંમતી છે સમય. આજે બધા કામ કેટલી ઝડપી થઈ શકે તે વિચારતા હોય છે, કારણ કે બધા પાસે સમયનો અભાવ છે. ત્યારે સમય બચાવવા માટે ભારતીય મૂળના અંકુર ગુપ્તા અને તેમની ટીમે એક નવી ટેકનોલોજી શોધી કાઢી છે, જેના દ્વારા એક ઇલેક્ટ્રિક કારને 10 મિનિટ અને લેપટોપ અથવા ફોનને 1 મિનિટમાં ચાર્જ કરી શકાય છે. અંકુર ગુપ્તાએ શોધ વિશે જણાવ્યું કે સુપર કેપેસિટરની પ્રાથમિક અપીલ તેની સ્પીડ પર નિર્ભર કરે છે. આ શોધ મિનિટોમાં હજારો પરસ્પર જોડાયેલા છિદ્રોના જટિલ નેટવર્કમાં આયન ફ્લોને વધારે છે. આ શોધથી પહેલાં પણ નવી બેટરી ટેકનોલોજીથી બનનાર ઇલેક્ટ્રિક કારોના સંબંધમાં ઘણી રિસર્ચ સામે આવ્યા છે. ઇલેક્ટ્રિક કારને 3 કેટેગરીમાં ચાર્જ કરી શકાય છે, જેમાં ટ્રિકલ ચાર્જ, એસી ચાર્જ અને ડીસી ચાર્જ સામેલ છે. ટ્રિકલ ચાર્જની વાત કરીએ તો આ ઘરમાં જ ઇલેક્ટ્રિક વાહનોને ચાર્જ કરવાની સૌથી ધીમી રીત છે, જેમાં એક માપદંડ 3 પોંગ 220 વોટના પ્લગનો ઉપયોગ કરવામાં આવે છે. તો બીજી તરફ એસી ચાર્જમાં વોલ બોક્સ સ્થાપિત થતાં બેટરી 3 થી 4 ગણી ફાસ્ટ ચાર્જ થઈ જાય છે. એસી પબ્લિક ચાર્જિંગ પણ ઉપલબ્ધ છે. ડીસી ચાર્જમાં ચાર્જ કરવાનું સૌથી ફાસ્ટ સાધન છે. આ રીતે બેટરીને લગભગ 40 મિનિટમાં 20થી 80% ચાર્જ કરી શકાય છે. આ ઉપરાંત અલ્ટ્રા ફાસ્ટ ચાર્જિંગ સ્ટેશન પણ લગાવી શકાય છે, જે 150 કિલોવોટથી વધુ પાવર આપે છે. જો ભારતીય મૂળના શોધકર્તા અંકુર ગુપ્તા અને તેમની ટીમની આ શોધ કારગર સાબિત થશે તો વાહનોને તેજી અને સુવિધાજનક રીતે ચાર્જ કરી શકાય છે, જે બચત સાથે સમય પણ ઓછો કરી દેશે. જો ભારતીય મૂળના શોધકર્તા અંકુર ગુપ્તા અને તેમની ટીમની આ શોધ કારગર સાબિત થશે તો વાહનોને તેજી અને સુવિધાજનક રીતે ચાર્જ કરી શકાય છે, જે બચત સાથે સમય પણ ઓછો કરી દેશે. એક તરફ ભારતમાં ઇલેક્ટ્રિક વાહનોની માંગ દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે આ ટેકનોલોજી જો માર્કેટમાં આવે છે તો ઈવી ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ તેજી જોવા મળી શકે છે. એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને લઈને રોજ નવી બાબતો જાણવા મળે છે. નવા એઆઈ ટૂલ માર્કેટમાં ધૂમ મચાવી રહ્યા છે. આ ટૂલ્સ મનુષ્યના ઘણા કામો ધીરે ધીરે સરળ કરી રહ્યા છે. હવે તો હેલ્થ ઇન્સ્યોરન્સના દાવા માટે પણ એઆઈ ટૂલ તૈયાર થઈ ગયા છે. આપણે જાણીએ છીએ કે હેલ્થ ઇન્સ્યોરન્સમાં કેટલીક શરતો અને નિયમો છુપાયેલા હોય છે, જેના કારણે ક્લેમ કરતી વખતે ગ્રાહકો અટવાઈ જાય છે, જેના કારણે ઇન્સ્યોરન્સ ક્લેમ કરવામાં ઘણો સમય લાગે છે, ક્યારેક તો રિજેક્ટ પણ થઈ જાય છે. આ સમસ્યાના સમાધાન માટે NHA દ્વારા એઆઈ ટૂલનો ઉપયોગ થવા જઈ રહ્યો છે. આ ટૂલ પોર્ટલ સાથે જોડાશે, જેના પર જઈને ગ્રાહક પોતાના વીમા અને તેની અંદરની છુપી શરતોને સરળતાથી સમજી શકશે. ઓથોરિટીના એક અધિકારીએ જણાવ્યું કે નવું ટૂલ 1-2 મહિનામાં કામ કરતું થઈ જશે, જેનાથી વીમા ક્લેમ 1 કલાકમાં જ થઈ જશે. આ ટૂલ દ્વારા પોર્ટલ પરથી પોતાના વીમા સાથે સંબંધિત ઘણા સવાલોના જવાબ જાતે જ મેળવી શકશે, જેમ કે તમારા વીમામાં ત્રીજા બાળકની ડિલિવરીનો ક્લેમ કવર થાય છે કે કેમ, દાખલ થતી વખતે હોસ્પિટલનો રૂમ ચાર્જ અથવા ઓપરેશનનો સમગ્ર ખર્ચ જેના કે એનેસ્થેસિયા, ઓક્સિજન, એક્સપર્ટ ડૉક્ટરની ફી વગેરે કવર છે કે નહીં, વીમા કંપની દ્વારા ઓફર કરાયેલ ચાર્જ કવરમાં સામેલ છે કે નહીં. ઉપરાંત જો આપને ગમતી ઓફર તમારા વીમામાં ન હોય તો એઆઈ ટૂલ તે તમને ગોતી આપશે કે કઈ કંપની વધારાનો ચાર્જ આપીને આ સુવિધા આપે છે.
ભારતમાં એઆઈનો ઉપયોગ ઉત્તરોત્તર વધી રહ્યો છે. તમને કદાચ જાણીને નવાઈ લાગે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ચેટ જીપીટીનો ઉપયોગ ભારતીય અદાલતોમાં ધીમે ધીમે વધી રહ્યો છે. આવો જાણીએ ભારતીય અદાલતોમાં ચેટ જીપીટીનો ઉપયોગ કેવી રીતે થઈ રહ્યો છે. 23માં પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે એક કેસમાં ચેટ જીપીટીની મદદ લીધી હતી. હવે મણિપુર હાઈકોર્ટ આવું કરનાર ઉત્તર પૂર્વ ભારતમાં બીજી કોર્ટ બની છે. જો કે આ ટેકનોલોજીનો ઉપયોગ અમેરિકા સહિત ઘણા દેશોમાં પહેલાથી જ ન્યાયિક પ્રક્રિયા અને કાયદાકીય સલાહ માટે કરવામાં આવી રહ્યો છે, પરંતુ ભારતમાં આ માત્ર શરૂઆત છે. મણિપુર હાઈકોર્ટે એક કેસમાં સંશોધન કરવા માટે ચેટ જીપીટીનો ઉપયોગ કર્યો. હાઈકોર્ટના જજ એ ગુણેશ્વર શર્માએ જણાવ્યું કે ગ્રામીણ સંરક્ષણ દળ કર્મચારીની બરતરફી રદ કરવા અરજીની સુનાવણી દરમિયાન તેમણે એઆઈ ટેકનોલોજીની મદદ લીધી હતી. તેણે સરકારી વકીલને પૂછ્યું કે કયા સંજોગોમાં સત્તાવાળાઓ તેને પુનઃસ્થાપિત કરવાનો આદેશ આપી શકે છે. તેના તરફથી કોઈ જવાબ ન મળતા જજે ગૂગલ અને ચેટ જીપીટીની મદદ લેવાનું નક્કી કર્યું. આ પછી કોર્ટે અરજદારને પુનઃસ્થાપિત કરવાનો આદેશ આપ્યો હતો. આમ ધીરે ધીરે હવે ભારતીય અદાલતોમાં એઆઈના ઉપયોગની શરૂઆત થઈ રહી છે. આમ તો અમેરિકા સહિત ઘણા દેશોમાં ચેટ જીપીટીનો ઉપયોગ કોર્ટની કાર્યવાહી અથવા કાનૂની સલાહ માટે થાય છે. તાજેતરમાં અમેરિકામાં એઆઈ આધારિત રોબોટ વકીલ પણ રજૂ કરવામાં આવ્યો હતો. આ રોબોટ ઓવર સ્પીડિંગને લગતી બાબતોમાં કાયદાકીય સલાહ આપે છે. જોકે તેની સામે લાયસન્સ વગર પ્રેક્ટિસ કરવા બદલ કેસ નોંધાઈ ગયો. સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ભારતીય ન્યાયતંત્રમાં એક વિશાળ છલાંગ લગાવી રહ્યું છે. ચેટ જીપીટી એ હાલમાં જ 12 પરીક્ષા 75% સાથે પાસ કરી હતી અને જે તેની મોટી જીત સમાન છે. જો કે આ ટેકનોલોજીના ઉપયોગથી ઉદ્ભવતા પડકારો અંગેની ચર્ચા તેજ થઈ રહી છે. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે તાજેતરમાં જ એક ઇવેન્ટમાં કહ્યું કે કોર્ટની કાર્યવાહીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સમાવેશ ઘણા પડકારો ઊભા કરી શકે છે. The next important area which I want to emphasize is the technological advancements which the Phase 3 document envisages. And this will refer to software development, the use of artificial intelligence, blockchain, and digital accessibility. We are conscious of the fact that artificial intelligence has the flip side as well. For instance, we would be very difficult and diffident in allowing artificial intelligence to tell us what sentence to hand down following a conviction in a criminal case. Many courts across the world have experimented with it. I don't think that we as judges would ever want to cede our discretion, which we exercise on sound judicial lines, in terms of sentencing policy. But at the same time, artificial intelligence is replete with possibilities. It's now par for the course in a hearing in the Supreme Court to have a record of 10,000 pages or 15,000 pages. Appeals which come to us from the specialized tribunals like the APTEL, the Electricity Tribunal, or the Competition Commission, have huge records. How do you expect a judge to digest evidence in a statutory appeal in a record involving 15,000 pages? Artificial intelligence can prepare the entire record for you. Or, for instance, we have been using artificial intelligence for transcription of the proceedings in the Constitution bench of the Supreme Court. Simultaneously with the arguments, we have a screen in the court in which the entire oral argument is transcripted. At the end of the day, the transcript is provided to all the lawyers to clean up any errors which may have taken place. There were very funny errors which sometimes takes place. One of the arguments made by the lawyer for the petitioner was confused with the lawyer for the government of India. It was obviously cleaned up by the end of the day when the lawyers notice it, and then it is put out on the website for public consumption. But transcription is another AI-assisted activity which we are in the process of implementing. As you know, we are now launched into translation of judgments of the Supreme Court. There are about 34,000 judgments, core 34,000 judgments of the Supreme Court since independence. All of these judgments were digitized by providing an ESCR free of charge. And the idea behind this initiative, which I was pursuing since 2016,
But I realize that some things can only be achieved when you become Chief Justice, because perhaps people listen to you better. I don't know what the secret to that is. Justice Muralidhar is also an example of that. But what happened is that I thought that we must put out our judgments, which should be available free of charge. The private software developers provide great service. But why should it be that a citizen has to pay the kind of charges which are levied by private software developers when our law colleges are not resourced? Our lawyers in the talukas or the district courts are not resourced to pay for the software. In about 2 months after I took charge, we have all the 34,000 of an ESCR, but we are not stopping at that. What better way, I thought, to provide access to justice to our common citizens than providing our judgments in a language which our citizens understand? And therefore, we are now in the process of artificial intelligence. IIT Madras, which I believe is going to be making a presentation here, is at the forefront of that activity. But we've also used our retired district judges across high courts to verify the correctness of the translation which is being made before these translated judgments are put out on the ન્યાયાધીશોને ઘણા જટિલ કેસોમાં ઝડપી નિર્ણય લેવામાં મદદ તો કરી શકે છે, પરંતુ તેના ઉપયોગથી ઉદ્ભવતા પડકારો અંગે પણ ચિંતા વધે છે. કોર્ટના ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે ગયા મહિને દિલ્હીમાં આયોજિત ભારત અને સિંગાપોરની સુપ્રીમ કોર્ટ વચ્ચે ટેકનોલોજી અને કોમ્યુનિકેશન પર 2 દિવસીય કોન્ફરન્સમાં બોલતા કહ્યું કે કોર્ટની કાર્યવાહીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સમાવેશ થતા તેના પડકારો અને આ વિશે ઊંડાણપૂર્વક વિચારવાની જરૂર છે, ખાસ કરીને નૈતિકતા, જવાબદારી અને પૂર્વાગ્રહ જેવા મુદ્દાઓ પર. આ સાથે કોઈ મુદ્દાનું ખોટું અર્થઘટન થવાનો પણ ભય છે. તો ધ ટેક શોમાં આજે બસ આટલું જ. આવી જ વધુ અપડેટ્સ સાથે આપણે મળતા રહીશું. નમસ્કાર.